હેલો એવરીવન. હવે આપણા ચેપ્ટરની અંદર જે છે આપણે લાસ્ટ સેશનને સ્ટાર્ટ કરીએ. હવે આપણી સ્ક્રીન પર તમે જોઈ શકો છો નેક્સ્ટ આપણે ડિસ્કશન કરવું છે એ છે વંધ્યત્વ એટલે કે અફળદ્રુપતા. હવે જુઓ મિત્રો, વંધ્યત્વ અથવા તો અફળદ્રુપતા એટલે આપણે કોને કહી શકીએ? તો કે દંપતી 1 વર્ષ સુધી અસુરક્ષિત જાતીય સહવાસ દ્વારા શિશુને જન્મ આપવામાં જો અસમર્થ હોય ને તો તેને વંધ્યત્વ કહેવાય. વંધ્યત્વના ઘણા બધા રીઝન હોઈ શકે. અત્યારના સમયની અંદર વંધ્યત્વની અંદર ખાસ કરીને જો નરની વાત કરીએ તો મિત્રો વ્યસન, જે વ્યક્તિઓ વ્યસન ધરાવતા હોય, આલ્કોહોલનું સેવન કરતા હોય, ડ્રગ્સનું સેવન કરતા હોય. મેં તમને ડ્રગ્સ અને આલ્કોહોલ એબ્યુઝિસની જ્યારે વાત કરી હતી ત્યારે વસ્તુ સમજાવી હતી કે વ્યક્તિની અંદર ખાસ કરીને આ બધા તમાકુ કે ગુટખાના સેવનથી, આવી બધી સિગરેટ દ્વારા, ડ્રગ્સ દ્વારા, આલ્કોહોલ દ્વારા એઝોસ્પર્મિક કન્ડિશન આવી શકે. એઝોસ્પર્મિક કન્ડિશન હું ભણાવી ચૂક્યો છું તમને આગળ. મેં આ વારંવાર વાત કરી છે કે એઝોસ્પર્મિક એટલે કે શુક્રકોષોની જે સિમેન હોય વીર્ય, એમાં ટોટલી ગેરહાજરી હોય છે અને આના કારણે જે છે એ બાળક જે છે ટૂંકમાં શિશુને જન્મ આપવા માટે એ સમર્થ હોતા નથી, અસમર્થતા દર્શાવે છે. એને વંધ્યતા કહેવાય. વંધ્યતા માટે અંગ્રેજીમાં એટલે કે ઇંગ્લિશમાં શબ્દ છે ઇનફર્ટિલિટી. ઇનફર્ટિલિટી એટલે આપણે એને અફળદ્રુપતા પણ કહીએ છીએ. પણ આજના સમયની અંદર ટેકનોલોજી જેમ વધતી ગઈ આગળ, એવી રીતે અત્યારે ઘણી બધી ટેકનિક્સ અવેલેબલ છે કે જેના દ્વારા જે દંપતી પોતે બાળક જે છે શિશુ ઉત્પન્ન કરવા માટે અસમર્થ છે વંધ્યત્વના કારણે, તો એના માટે છે ને આપણી પાસે વંધ્યત્વ નિવારણની કેટલીક ટેકનિક્સ છે. અહીંયા આપણે ડિસ્કશન કરવાની છે વંધ્યત્વ નિવારણની ટેકનિકની, જેમાં તમે પ્રજનન સહાયક પદ્ધતિઓ એવી રીતે આપણે નામ આપેલું છે ART એટલે કે ઇંગ્લિશમાં કહેવાય છે અસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનિક્સ. તો અહીંયા તમારી પાસે ART જે છે ને, મેઇન વસ્તુ તમને કીધી છે 2 પ્રકારની હશે. કઈ કઈ છે? એક તો આપણી પાસે જે ART જે છે એ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન અને બીજી જે છે ઇન વિવો ફર્ટિલાઇઝેશન. હવે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન શું છે, ઇન વિવો ફર્ટિલાઇઝેશન શું છે? પેલા 2 શબ્દો અહીંયા તમને હું ક્લિયર કરી દઈશ. આમ તો આપણને ખ્યાલ જ હોય પણ છતાં, ઇન વિટ્રો, ઇન વિટ્રો એટલે આઉટસાઇડ ધી બોડી અથવા તો એને કહેવાય આઉટસાઇડ ધી લાઈફ. એટલે કે જ્યારે શરીરની બહાર આપણે કોઈ ફલનની કે ગમે તે પ્રક્રિયા કરાવડાવીએ છીએ તો એને ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન કહેવાય છે. જ્યારે ઇન વિવો ફર્ટિલાઇઝેશન એટલે શું? ઇન વિવો ફર્ટિલાઇઝેશન મતલબ ઇનસાઇડ ધ બોડી અથવા તો એમ કહેવાય ઇનસાઇડ ધ લાઈફ, એટલે કે એને આપણે કહીએ છીએ ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. તો અહીંયા 2 વસ્તુ આપણે ક્લિયર રાખશું. એક ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન છે, એક ઇન વિવો ફર્ટિલાઇઝેશન છે. હવે બંનેની અંદર શું થાય છે એની આપણે જરા ચર્ચા કરીએ. ઓકે, સૌથી પહેલા તમારી પાસે અહીંયા સ્ક્રીન પર જે અવેલેબલ છે એ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. માતાના શરીરની બહાર જે છે આ પ્રક્રિયા થાય છે, એમાં ફલનની પ્રક્રિયા આપણે માતાના શરીરની બહાર કરાવીએ છીએ. ત્યારબાદ જે ભ્રૂણ હોય છે એને સમાન માથા અથવા તો સેરેગોટ માતાના ગર્ભાશયમાં અથવા તો અંડવાહિનીમાં દાખલ કરવામાં આવે છે. આખી પહેલા વસ્તુ સમજી લઈએ કે ઇન વિટ્રો, જો અહીંયા સૌથી પહેલો શબ્દ યુઝ કરેલો છે આપણે માતાના શરીરની બહાર. આપણે શું કરેલું છે કે આપણે જે ફલન કરાવડાવેલું છે મિત્રો, એ ફલન જે છે એને આપણે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન એટલા માટે નામ આપેલું છે કારણ કે આ ફલન બહાર થયેલું છે. વન ઓફ ધ એક્ઝામ્પલ ઇઝ ટેસ્ટ ટ્યુબ બેબી. બધા જાણો છો તમે ટેસ્ટ ટ્યુબ બેબી વિશે. ટેસ્ટ ટ્યુબ બેબી એ એક ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન નું જ એક્ઝામ્પલ છે. અને અત્યારના એ દરેક લોકો કે જે પોતે વંધ્યીકરણથી પીડાય છે એ લોકો માટે આશીર્વાદ સ્વરૂપ કહી શકાય એક ટેકનિક ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. બહુ સારી વસ્તુ છે. અહીંયા આપણે એની જ વિવિધ ટેકનિક્સ નો ડિસ્કશન કરવાનું છે. તો અહીંયા 2 શબ્દો વિશે તમને પહેલા ક્લિયર થઈ જવું જોઈએ. જો જે ત્યારબાદ શું કરવામાં આવે છે કે લેબોરેટરીની અંદર 8 કોષીય અથવા તો 32 કોષીય અવસ્થા ધરાવતો જે ભ્રૂણ હોય ને, એને પછી ત્યારે માતાના ગર્ભાશયમાં અથવા તો અંડવાહિનીની અંદર તબદીલ કરી દેવામાં આવે, દાખલ કરી દેવામાં આવે અને ત્યાર પછી એનું ઓટોમેટિક જે છે એ સ્થાપન થઈ જશે. અહીંયા ખાસ સમજો, સ્થાપન થવા સાથે કોઈ ઇશ્યુ નથી મિત્રો, સમજો ખાસ મારી વસ્તુને. માતાના ગર્ભાશયમાં સ્થાપન થવા સાથે કઈ પ્રોબ્લેમ નથી થતો. અહીંયા માતા કોઈને કોઈ રીતે જે છે ને શુક્રકોષ અને માતાના શરીરમાં કોઈને કોઈ રીતે શુક્રકોષ અને અંડકોષના ફલનની પ્રક્રિયા દર્શાવવા માટે જે છે એ અસમર્થ રહેતા હોય.
પોતે પોસિબલ ના બની શકતું હોય, અને એના કારણે આ વસ્તુ કરવી જરૂરી છે. એના કારણે જે છે એ અસમર્થતા રહેતી હોય ને એના કારણે અત્યારે આઈવીએફ કરવું જરૂરી છે. તો અહીંયા સેમ વસ્તુને કાં તો ગર્ભાશયમાં અથવા તો અંડવાહિનીમાં આપણે દાખલ કરશું. આ જે ભ્રૂણ બાર છે ને એ મિત્રો કોઈ પણ જગ્યાએ દાખલ કરી શકાય, જેમ કે અધર સેમ માતાની અંદર પણ દાખલ કરી શકાય, અને ભાડુતી માતા જેને કહેવાય સેરેગોટ મધર કહેવાય, અને આ પ્રક્રિયાને સેરેગોસી કહેવાય. આજે તમે જાણો છો ઘણા બધા ફિલ્મ સ્ટારોને પોતે હોય એ સેરેગોટ મધર થ્રુ પોતાના ચાઇલ્ડ જે છે એને જન્મ આપે છે, તો એને સેરેગોસી કહેવાય છે, સેરેગોટ મધર. આ મારા શબ્દો ખાસ યાદ રાખજો. પહેલા હું અહીંયા તમારી સાથે ડિસ્કશન કરીશ ઝિફ્ટ. ઝિફ્ટ નું પૂરું નામ છે ઝાયગોટ ઇન્ટ્રાફેલોપિયન ટ્રાન્સફર, ZIFT. હવે જે ઝિફ્ટ આપણને કીધું છે એનું આપણે એક નામ છે ફલિતાંડનું સ્થળાંતરણ જે છે એ આંતર ફેલોપિયન નળિકામાં આપણે કરીએ છીએ. એકચ્યુઅલી શું થશે આપણે સમજીએ કે ફલિતાંડ કે પૂર્ણ જ ફલિતાંડ જે હોય, જે વિભાજિત થઈ ગયું છે અત્યારે, એ સેરેગોટ માતા અથવા તો માતાની ફેલોપિયન નળીની અંદર દાખલ કરાય છે. સેમ માતા અથવા તો સેરેગોટ જે મધર છે એના ફેલોપિયન નળીની અંદર દાખલ કરાય છે. માટે નામ સાંભળો તમે, નામ શું આપેલું છે? ઝાયગોટ ઇન્ટરફેલોપિયન ટ્રાન્સફર, એટલે કે તમે ઝાયગોટ ને ફેલોપિયન નળીમાં ટ્રાન્સફર કરો છો, બરોબર છે. એક બીજી ટેકનિક છે જેને આપણે નામ આપેલું છે IUT. હવે IUT એટલે એને કહેવાય ઇન્ટ્રાયુટેરન ટ્રાન્સફર. ઇન્ટ્રાયુટેરન ટ્રાન્સફર એટલે આપણે એને કીધું છે કે ગર્ભાશયની અંદર ટ્રાન્સફર કરવું. 8 અથવા એના કરતા વધારે ગર્ભખંડોનો જે ગર્ભ હોય એને સ્થાનાંતરિત કરી શકાય છે. અહીંયા મસ્ત વ્યવસ્થિત વસ્તુ આપણે સમજવા જેવી. અહીંયા સામાન્ય રીતે છે ને મિત્રો, આપણે 32 કોષીય અવસ્થા ધરાવતો જે ગર્ભકોષ્ઠ ખંડ હશે ને એને આપણે લોકો શું કરીએ છીએ તો કે હવે ડાયરેક્ટ આપણે એને ગર્ભાશયમાં તબદીલ કરી દઈએ છીએ, ગર્ભાશયમાં જ મૂકી દઈએ છીએ. જો અહીંયા આપણે એને આગળ ઝિફ્ટમાં તમે એને ફેલોપિયન નળીમાં મૂકતા હતા, અહીંયા તમે એને ડાયરેક્ટ ગર્ભાશયમાં મૂકો છો. વસ્તુ સેમ છે, સ્થાન ફરે છે. ત્રીજું આપણને કીધું છે ICSI એટલે કે આંતર કોષ રસીય શુક્રકોષ દાખલ. અહીં પ્રયોગશાળામાં શુક્રકોષ અંડકોષમાં સીધા દાખલ કરવામાં આવે છે. હવે આપણે અહીંયા આ પ્રક્રિયામાં શું કરીએ છીએ તો કે આપણે પ્રયોગશાળામાં ટૂંકમાં આ પ્રક્રિયા પ્રયોગશાળાની અંદર ફલિતાંડ બનાવવાની જે પ્રક્રિયા છે, બીજું કઈ નવું નથી. આ એક એવી આધુનિક પ્રક્રિયા છે જેમાં આપણે આપણી જ લેબોરેટરીની અંદર એક પેટ્રી ડીશ લઈએ છીએ, પેટ્રી ડીશ ઉપર આપણે અંડકોષ રાખીએ છીએ અને કૃત્રિમ રીતે આપણે હવે એ અંડકોષને શુક્રકોષમાં દાખલ કરાવીએ છીએ. તો બસ આ જ વસ્તુ આપણે અહીંયા સેમ કરીએ છીએ. ત્રણેયમાં તમે જોશો તો વસ્તુ શું છે, પ્રોસેસ આખી ક્યાં થઈ તો કે શરીરની બહાર થઈ છે, માટે નામ આપવામાં આવ્યું છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. તો અહીંયા આટલી વસ્તુ તમને ક્લિયર હશે. IVF માં મિત્રો યાદ રાખજો ZIFT, ZIFT, IUT પૂછાઈ શકે તમને, અથવા ICSI એટલે કે આંતરકોષ રસીય શુક્રકોષ દાખલ. તમને પ્રશ્ન કેવી રીતે પૂછશે, મારી વાત સમજો ખાસ. તમને એવો પ્રશ્ન પૂછશે કે જ્યારે ફલિતાંડને સીધો જે છે માતાની ફેલોપિયન નળીમાં ટ્રાન્સફર કરાય છે તો નીચે પૈકી કઈ પ્રક્રિયા જે છે એ લાગુ પડે છે? તો મિત્રો તમને ખ્યાલ છે કે ઝિફ્ટ જે છે લાગુ પડે છે. ઝિફ્ટ નું પૂરું નામ આવડવું જોઈએ આપણને, બંને નામ આવડવા જોઈએ, ઇંગ્લિશ નામ પણ આવડવું જોઈએ. ઝાયગોટ ઇન્ટરફેલોપિયન ટ્રાન્સફર છે, અથવા તો ગુજરાતીમાં એને ફલિતાંડનું આંતરફેલોપિયન નળીમાં સ્થળાંતરણ. આ બંને નામ યાદ હોવા જોઈએ. મગપ કરી લેજો, ગોખવું હોય તો ગોખી લેજો મિત્રો, પણ નામ પેપરની અંદર યાદ હોવું જરૂરી છે, કારણ કે કન્ફ્યુઝન ન થાય પરીક્ષાની અંદર. જ્યારે તમને ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન અથવા તો તમને એવું પૂછવામાં આવી શકે કે નીચે આપેલા ઓપ્શન પૈકી કઈ પદ્ધતિ જે છે એ IVF ની છે, તો ZIFT છે, IUT છે કે ICSI છે, કઈ છે એ તમને યાદ હોવી જોઈએ. તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ત્રણેય જે છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ની છે. તો આ વસ્તુ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. નેક્સ્ટ આપણે વાત કરીએ હવે ઇન વિવો ફર્ટિલાઇઝેશન. મતલબ આપણે હવે વાત કરી રહ્યા છીએ કે અહીંયા જે મેઇન વસ્તુ જે છે શું થાય છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, તો ફલન ક્રિયા જે છે એ આપણે માતાના શરીરની અંદર પ્રાકૃતિક રીતે કરાવવાની છે. જો પહેલામાં શું કરતા હતા આપણે ઇન વિવો ફર્ટિલાઇઝેશનમાં આપણે શું કરતા હતા, ઇન વિવો ફર્ટિલાઇઝેશન ની અંદર ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશનમાં આપણે શું કરતા હતા કે આપણે અંડકોષને બહાર કાઢી લેતા. અહીંયા કોઈ વસ્તુ આપણે બહાર કાઢવાની નથી, અહીંયા આપણે માતાના શરીરની અંદર જ ફલન કરાવશું. સ્થાપન પણ માતાના શરીરની અંદર જ થશે, કોઈ પ્રક્રિયામાં ફેરફાર નહીં થાય. માટે અહીંયા એને ઇન વિવો કીધું છે, શરીરમાં થાય છે. એટલે પેલું કીધું આખી દુનિયા જ્યારે ઓનલાઈન થઈ રહી છે, નવી ટેકનોલોજી નવી લાઈફસ્ટાઈલ સાથે સંલગ્ન થઈ રહી છે અને વર્ક ફ્રોમ હોમ જ્યારે નોર્મલ બની રહ્યું છે, ત્યારે સ્ટડી ફ્રોમ હોમ શું એક સારો આઈડિયા નથી? લર્ન લિબર્ટીની નવી એપ, ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત
વિશ્વસનીય કોચ અને માર્ગદર્શક લિબર્ટી કરિયર એકેડમી દ્વારા પ્રસ્તુત છે લર્ન એપ. અને આ એપ ખાસ કરીને ધોરણ 9 થી 12 ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ તથા નીટ, જેઈઈ મેઇન અને ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે. તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો. તે આપણે પહેલું કીધું છે GIFT. GIFT એટલે એનું નામ છે ગેમેટ ઇન્ટરફેલોપિયન ટ્રાન્સફર. અહીંયા તમે શું કરો છો? ગેમેટ્સ એટલે કે જેને આપણે લોકો જનન કોષો કહીએ છીએ. આપણે જનન કોષોને ટ્રાન્સફર કરીએ છીએ. ક્યાં કરીએ છીએ? ઇન્ટરફેલોપિયન, આપણે અંડવાહિનીમાં એને મુક્ત કરીએ છીએ. વાંચો ખાસ શું લખેલું છે? અંડાશયમાંથી જે અંડકોષ છે તેને બહાર લઈ અને જે સ્ત્રીમાં અથવા તો અન્ય કોઈ પણ કે જે આપણે સેરેગોટ મધર હશે અથવા તો એવી સ્ત્રી કે જે પોતે અંડકોષનું નિર્માણ નથી કરી શકતી, એની અંડવાહિનીમાં મૂકી દેવામાં આવે છે અને ત્યારબાદ એને ફલન માટે આપણે જરૂરી વાતાવરણ પૂરું પાડીએ છીએ. તો બસ આ જ વસ્તુ આપણે શું કરશું? GIFT. જો ZIFT અને GIFT ની વચ્ચેનો ડિફરન્ટ નો પ્રશ્ન પણ તમને પૂછી શકાય એક્ઝામ ની અંદર. ખાસ યાદ રાખજો, GIFT ગેમેટ ઇન્ટરફેલોપિયન ટ્રાન્સફર એટલે કે જન્યુ કોષોનું આંતરફેલોપિયન નળીમાં સ્થળાંતરણ. બીજું કોઈ નવી વસ્તુ નથી આમાં. અને એક બીજી પદ્ધતિ છે આપણી પાસે મિત્રો, જેને આપણે કહીએ છીએ કૃત્રિમ વીર્યકરણ, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન. આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન એટલે આપણે અહીંયા શું કરવાનું છે કે જે અહીંયા સિમેન સેમ્પલ છે, વીર્ય જે છે, એને સ્ત્રીના યોનિ માર્ગમાં સીધું જ દાખલ કરી દેવાનું છે. આ દાખલ જે કરવાની મેથડ છે ને એ થોડી અલગ હોય છે મિત્રો. અહીંયા શુક્રકોષોને વધારે ડિસ્ટન્સ કાપવું પડતું નથી, એવી જ રીતે દાખલ કરવામાં આવે છે, જેના કારણે શુક્રકોષો ફલન સરળતાથી કરી શકે. કારણ કે તકલીફ અહીંયા એક જ હોતી હોય છે કે શુક્રકોષો અંડકોષ સુધી ફલન કરવા માટે પહોંચી શકતા નથી, તો એમને પહોંચાડવાની જે એટલી સરળ પ્રોસેસ બની શકે ને એ પ્રક્રિયા અહીંયા કરવામાં આવતી હોય છે, જેને જે છે એ કૃત્રિમ વીર્યકરણ, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કહેવામાં આવે છે. આજે મોટા મોટા સિટી ની અંદર જે છે સિમેન બેંક અવેલેબલ છે, વીર્ય બેંક અવેલેબલ છે. હવે આજે વીર્ય બેંક હોય છે, સિમેન બેંક, એની અંદર શું થતું હોય છે ખાસ તમને સમજાવું કે -196 ડિગ્રી 196 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન ઉપર જે છે એ પ્રવાહી નાઇટ્રોજનની હાજરીમાં શુક્રકોષોને થીજવીને મૂકી દેવામાં આવે. જે સિમેન સેમ્પલ હોય જે મેલમાંથી કલેક્ટ કરેલું છે એને જે છે એ મૂકી દેવામાં આવેલું હોય અને ફરીથી જ્યારે એને જરૂર પડે ત્યારે એને રીપ્રોસેસ કરી અને ફરીથી એને જે છે એ માદાના યોનિ માર્ગમાં દાખલ કરી શકાય છે. આ એક પ્રક્રિયા છે, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કહેવાય છે, કે જેની અંદર આ પ્રક્રિયામાં જે છે એ ખાસ કરીને શુક્રકોષોને એવી રીતે દાખલ કરવામાં આવે છે કે સરળતાથી ફલન કરી શકે. તો અહીંયા આપણી આ ડિસ્કશન કમ્પ્લીટ થાય છે મિત્રો. ઇન વિવો ફર્ટિલાઇઝેશન, ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન બહુ સારી રીતે યાદ રાખજો, સમજવા જેવી બાબત છે. સાથે એક ડિસ્કશન વધારે તમારી સાથે કરવી છે, એ છે અહીંયા ટેસ્ટ ટ્યુબ બેબીની ડિસ્કશન તમારી સાથે કરવી છે. ટેસ્ટ ટ્યુબ બેબી ઇઝ ધ વન ઓફ ધી પાર્ટ ઓફ IVF ટેકનિક, ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિક નો જે ભાગ છે. ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ની પ્રક્રિયામાં થતી પ્રક્રિયા જેવી જ પ્રક્રિયા છે, જેમાં શરીરની બહાર જે છે એ કુદરતી ફલન કરાવી દીધા બાદ 32 કોષીય અવસ્થા ધરાવતા ગર્ભને માતા અથવા તો સેરેગોટ મધરમાં દાખલ કરવામાં આવશે. આખી પ્રક્રિયા કઈ રીતે થશે તો કે શુક્રકોષ, અંડકોષ બંને શરીરની બહાર છે, ઇન વિટ્રો કન્ડિશનમાં છે, બંનેને પેટ્રી ડીશ અથવા તો કોઈ બી ટેસ્ટ ટ્યુબ માધ્યમમાં એને ફલન કરાવડાવો. ફલન થઈ ગયા બાદ એનું વિખંડન થવા દેવું જરૂરી છે. ક્યાં સુધી તો કે 32 કોષીય અવસ્થા ધરાવતો ગર્ભ બને ત્યાં સુધી. અને હવે આપણે એને માતાના ગર્ભની અંદર શું કરશું તો કે તબદીલ કરશું અથવા સેરેગોટ મધરની અંદર કરશું. તો આ પ્રક્રિયા જે છે એને આપણે ટેસ્ટ ટ્યુબ બેબી તરીકે ઓળખીએ છીએ. તમારી રાઈટ સાઈડ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, જસ્ટ ફોર યોર નોલેજ, એક જે છે ન્યૂઝપેપરનું કટિંગ છે, એમાં લખેલું છે મીટ લુઈસ, ધ વર્લ્ડ્સ ફર્સ્ટ ટેસ્ટ ટ્યુબ બેબી અરાઇવલ, સુપર બેબ. એકચ્યુઅલી લુઈસ બ્રાઉન જે છે એ વર્લ્ડનું ફર્સ્ટ ટેસ્ટ ટ્યુબ બેબી હતું, જે એને જન્મ ઇંગ્લેન્ડની અંદર થયો હતો. મેં તમારા નોલેજ માટે જસ્ટ ખાલી ફોટોગ્રાફ તમારી સાથે શેર કરેલો છે, ન્યૂઝપેપર કટિંગ, જેના કારણે તમને વધારે ક્લિયર થાય કે આ પ્રક્રિયા જે છે ટેસ્ટ ટ્યુબ બેબીની કઈ રીતે થાય છે, અને ફર્સ્ટ ટેસ્ટ ટ્યુબ બેબીનો પિક પણ અહીંયા આપેલો છે. તો મિત્રો આખા ચેપ્ટરનું આપણે સંપૂર્ણ ડિસ્કશન કર્યું છે અહીંયા.
તમે એનસીઆરટી માંથી એક વખત સારું રીડ કરી લેજો. શક્ય હોય એટલે એને એમસીક્યુ વધારે સોલ્વ કરજો. આ ચેપ્ટર નાનું છે પણ આ ચેપ્ટર માંથી મિત્રો 2 કે 3 એમસીક્યુ તો આવે જ છે. મતલબ આ ચેપ્ટર ને સ્કીપ કરવાનું નથી. એટલીસ્ટ 4 થી 5 પેજ જો તમે વ્યવસ્થિત લખો ને એટલે આખું ચેપ્ટર આવી જાય. આખું ચેપ્ટર 4 થી 5 પેજ ની અંદર બહુ સારી રીતે આવી જાય શોર્ટમાં લખો ને તો. અને એક વસ્તુ મારી યાદ રાખજો કે આ શોર્ટમાં લખેલી નોટ ને 5-6 વખત વાંચી જજો. નીટમાં એટલીસ્ટ તમારા 8 થી 12 માર્ક કન્ફર્મ થઈ ગયા. કન્ફર્મ હું કહી શકું કે તમારા 8 થી 12 માર્ક થઈ ગયા છે. એટલે આપણે કોઈ અત્યારે એની સાથે જે છે એ કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ. આ ચેપ્ટર બધાએ બહુ જ સારી રીતે આપણે સમજી ચૂક્યા છીએ. હવે એને બહુ જ સારી રીતે આખું રિવાઇઝ કરી લેવાનું છે. A to Z વસ્તુ ક્યાંય આપણને ના ખબર પડે આપણે ડાઉટ સેશન ની અંદર ને પૂછી શકીએ છીએ. વધારે ક્લિયર થઈ જશે આપણને કઈ બી ડાઉટ હશે તો. પણ મિત્રો યાદ રાખજો ચેપ્ટર આખું કમ્પ્લીટ કરવાનું છે. થેન્ક યુ. આખી દુનિયા જ્યારે ઓનલાઈન થઈ રહી છે, નવી ટેકનોલોજી નવી લાઈફસ્ટાઈલ સાથે સંલગ્ન થઈ રહી છે અને વર્ક ફ્રોમ હોમ જ્યારે નોર્મલ બની રહ્યું છે, ત્યારે સ્ટડી ફ્રોમ હોમ શું એક સારો આઈડિયા નથી? લર્ન લિબર્ટીની નવી એપ. ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત વિશ્વસનીય કોચ અને માર્ગદર્શક લિબર્ટી કરિયર એકેડમી દ્વારા પ્રસ્તુત છે લર્ન એપ. લર્ન એપ આપને ઘરે બેઠા કોચિંગ ક્લાસમાં મળતું શિક્ષણ પૂરું પાડે છે અને આ એપ ખાસ કરીને ધોરણ 9 થી 12 ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ તથા નીટ, જેઈઈ મેઇન અને ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે. ઓનલાઈન કોર્સમાં જોડાવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી લર્ન એપ ડાઉનલોડ કર્યા બાદ સૌપ્રથમ રજિસ્ટર કરવું, જેમાં તમારું ફૂલ નેમ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તથા તમારો પાસવર્ડ સેટ કરવો. હવે આપને મોબાઈલ પર SMS દ્વારા ઓટીપી મળશે તથા ઈમેલ આઈડી પર આવેલ કન્ફર્મેશન લિંકમાંથી તમારું અકાઉન્ટ વેરીફાઈ કરાવવું. ત્યારબાદ એપ્લિકેશનમાં તમારા ઈમેલ આઈડી તથા પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. લોગિન થયા પછી હોમ પેજમાં સૌપ્રથમ આપનું ધોરણ સિલેક્ટ કરો. તેમાં સિલેક્ટ કરવાથી આપને બેચની વિગતો ઉપરાંત ક્લાસીસ, ટેસ્ટ્સ, સ્ટડી મટીરિયલ તથા બીજી વિશેષ માહિતી જોવા મળશે. એક વખત આ પ્રક્રિયા પૂરી થયા પછી બાય નાવ બટન ક્લિક કરીને આપેલ પેમેન્ટ ઓપ્શન્સમાંથી કોઈ પણ ઓપ્શન જેવા કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા ગૂગલ પે સિલેક્ટ કરીને તરત જ એનરોલ કરી શકો છો. હવે આપની નક્કી કરેલી બેચ ખુલશે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. અને અનુકૂળતા પ્રમાણે આપ નિષ્ણાંત શિક્ષકો દ્વારા સમજાવવામાં આવેલ લેક્ચર સેશન્સ જોઈ શકો છો. આ લેક્ચરને વધુ સમજવા માટે PDF મટીરિયલ્સ ડાઉનલોડ કરી શકશો. એક વખત વિષય સમજી લીધા પછી ચેપ્ટર વાઇઝ ક્વિઝ આપીને પોતાની વિષય સમજ ચકાસી શકો છો. અને જો ક્યાંક આપને કોઈ સમસ્યાનો ઉકેલ ના મળે તો ચિંતા ના કરશો. અમારા ઇન્ટરેક્ટિવ લાઈવ ડાઉટ સોલ્વિંગ સેશન્સમાં લાઈવ ચેટ બોક્સ દ્વારા તમારી મૂંઝવણ તરત દૂર કરી શકો છો. તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો.